કેમ છો બધા બધા શું ભાઈ મજા ભમરા બરોબર શું ભાઈ બાબા નિરાળા દેવ છે ને સાંભળો નામ સાંભળો એના ચેલા ભાઈ આપણા બાબા કુશલદેવ જપનામ શું ભાઈ કેમ નથી તારો દોસ્તાર તારો નાનો ભાઈ મોટો ભાઈ તારો હા એને કોરોના થઈ ગયો કેમ શું કહી હવે ક્યાં દે બહુ સિરિયસ છે હા બહુ નથી કાઈ નહીં અમે ભેગા દૂર મળ્યો નથી એને અરે આ ભાઈ બીજું તો કેતા બોલી ગયો આજે આપણે જયા છે ક્યાં ખબર છે મને ખબર છે મહાદેવ હિલ્સ જે આપણા માધાપરથી 2 કિલોમીટર દૂર છે ને અંજારથી એપ્રોક્સ 35 કિલોમીટર જેવું થાય છે આપણે આપણે હાલીએ ને એક બીજું એક કહેતા બોલી કે તમે આ બાબા છે ને બધે માં લાડુ લઈએ લાડુ ટેસ્ટ કરો કેવાય પ્રસાદી આમાં સસ્તા પડે પ્રસાદી લેજો પ્રસાદી
चलो कुशल देव बाबा, कैसा लगा हम साथ घूम के? जपनाम आप सभी को जपनाम। थोड़ा हमारे बारे में बता दिए, थोड़ा कैसा लगा आपको हमारे काफ़ी साथ? अच्छा लगा। यहाँ पे ट्रैकिंग के लिए काफ़ी अच्छी जगह है, जंगल का काफ़ी अच्छा प्यार मिलता है आपको यहाँ पर, और काफ़ी सारी वादियाँ देखने को मिलती है। और वो थोड़ा हमारे हेल्प करके थोड़ा हमको मजा आया थोड़ा। प्लीज़ लाइक एंड सब्सक्राइब दिस चैनल, और होप सो आपको ये वीडियो काफ़ी पसंद आएगा। और एक थोड़ी छोटी सी और हेल्प कर देना, घंटी बटन दबा देना, आप हमारे साथ अपडेट रह सके, ठीक है? चलो मिलते हैं नेक्स्ट वीडियो में। बाय।